ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું શેઠા સંદીપ અને બીજી એક ન્યૂઝ તમને ખાસ આપવા માંગીશ કે ધોરણ 12, હા એ મિત્રો, ધોરણ 12 સાયન્સ ગુજરાત બોર્ડ નું રિઝલ્ટ આવી ગયું છે અને ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. ઓકે, વધારે વાત નહીં કરીએ, પણ એટલીસ્ટ જેના રિઝલ્ટ પણ સારા નથી આવ્યા કોઈ ટેન્શન ન લેતા. બાકી જેના રિઝલ્ટો બહુ સારા આવ્યા છે તે બધા મિત્રો માટે એક વાત ચોક્કસ કહીશ કે તમે કે જેના રિઝલ્ટ બહુ અતિ સારા આવ્યા છે અને જેના રિઝલ્ટ થોડા ડલ પણ આવેલા છે, ટેન્શન નહીં. આપણી પાસે જી અને નીટ આ આપણું મેન હથિયાર છે. તો જી અને નીટની માટે તૈયારી કરતા રહેજો, કારણ કે ટૂંક સમયમાં એની એક્ઝામ ગોઠવવાની છે. ઓકે, બેસ્ટ ઓફ લક. ચલો આપણે આપણો લેક્ચર સ્ટાર્ટ કરીએ 11th સાયન્સ કે જે 12માં આવી ગયા છે. આપણે લાસ્ટ ટોપિક ભણ્યા હતા તત્વયોગ મિતીય ક્ષતિ અને તેમાં બીજી એક ક્ષતિ હતી અશુદ્ધ ક્ષતિ. રાઈટ મિત્રો, આપણે જે આગળ ટોપિક ભણી ગયા એ મુજબ અત્યાર સુધી ક્ષતિના આપણે મેન 3 પ્રકારમાંથી 2 પ્રકાર ભણી ગયા છે. તો આ 2 પ્રકાર જે ભણ્યા એમાં જો કોઈ ડાઉટ હોય તો તમે મને મેસેજ છોડી શકો છો. બાકી થિયરિકલ ટોપિક જ છે જેના પર આરામથી તમે સમજી શકો છો. આગળ વાત કરીએ તો ત્રીજા પ્રકારની ક્ષતિ છે જેનું નામ છે બિન તત્વયોગમિતીય ક્ષતિ. તત્વયોગમિતીય ક્ષતિ એટલે તો આપણને ખબર હતી કે કોઈ સંયોજન કે કોઈ ઘન પદાર્થ હોય એમાં રહેલા ઘટક કણોનું પ્રમાણ સરખું હોવું જોઈએ. પણ બિન તત્વયોગમિતીય એટલે શું? કે બિન તત્વયોગમિતીય ક્ષતિનો મતલબ થાય છે કે જે ઘન પદાર્થ હશે એ ઘન પદાર્થની અંદર રહેલા ઘટક કણો, પરમાણુ, અણુ કે આયનો એ કેવા છે? યોગ્ય પ્રમાણમાં નહીં હોય. મતલબ કે એમાં ઘટક કણોનો જે ગુણોત્તર આવતો હશે બધાનો ગુણોત્તરમાં કંઈક ઓછો વધારો થતો હોવા જોઈએ. તો એક પોઈન્ટ ટુ પોઈન્ટ જોઈએ. ખાસ યાદ રાખજો મિત્રો કે આ પ્રકારની ક્ષતિ જે બિન તત્વયોગમિતિ પ્રકારની છે એ જોવા ક્યાં મળે છે? અકાર્બનિક પદાર્થોમાં જોવા વધારે મળતી હોય છે. કેમ? કે અકાર્બનિક પદાર્થોમાં તમે NaCl લઈ લો, ઝિંક સલ્ફાઇડ લઈ લો, કોઈ પણ ઉદાહરણ લઈ શકો છો કે જેમાં કાર્બન પરમાણુ હાજર નથી. તો આવા અકાર્બનિક પદાર્થોની અંદર તમને મોટા ભાગે બિન તત્વયોગમિતીય ક્ષતિ જોવા મળે છે. કારણ કહીશ તમને ખાસ કે અહીંયા જે સંયોજન બને છે, અહીંયા જે ઘન પદાર્થની રચના તૈયાર થાય છે એ ઘન પદાર્થ ક્યારે બન્યો હોય? કે અલગ અલગ પ્રકારના તત્વોનું, પરમાણુનું મિશ્રણ થઈને ઘન પદાર્થની રચના થઈ હોય અને એ રચના થાય છે ત્યારે અંદર કંઈક એવી ઘટના બને છે કે આ પ્રકારની ક્ષતિ એ એમાં રહેલા ઘટક કણોના કારણે થાય છે ને. તો એ ઘટક કણોનું પ્રમાણ કાં તો વધી જાય છે કાં તો ઘટી જાય છે. ફરીવાર રિપીટ કરું છું કે ધારો કે મારે કોઈ વસ્તુ બનાવવી છે, એક એક્ઝામ્પલ આપો આપણા રોજિંદા જીવનનું, કે ધારો કે મારે છાશ બનાવવી છે, રાઈટ? તો છાશ બનાવવા માટે આપણે શું કરીએ છીએ કે દૂધની અંદર 2-3 ટીપા છાશને એડ કરી દઈએ છીએ, જેના કારણે શું થાય છે કે દૂધની જે પ્રોસેસ થાય ને પ્રોસેસ થયા પછી આપણને દહીં બને છે કે સમથિંગ આપણે એક્સ્ટ્રા બીજી કોઈ પ્રોસેસ બનાવતા હોઈએ છીએ. તો ઘણીવાર આપણે ઓબ્ઝર્વેશન કર્યું છે કે દહીં બનાવવા માટે પણ એ જે દહીં બન્યું ને, આપણે ઘણીવાર મમ્મી ટ્રાય કરતા હોય છે ઘરે, તમે જોઈ શકો છો અથવા ખુદ પણ અનુભવ કરી શકો છો કે દૂધ લઈ દૂધની અંદર 2 થી 3 ટીપા જો તમે એ છાશના એડ કરી દેશો તો એ વસ્તુ ત્યાં દહીંમાં ટ્રાન્સફોર્મેશન પણ થઈ શકે છે. તો આ એક એવું ઉદાહરણ છે કે જે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં ટ્રાન્સલેટ કરે છે. તો શું જે ફેરફારો થતા છે તો એ જ ફેરફારો આપણે અહીંયા સમજવાના છે. કે ધારો કે જો યોગ્ય પ્રમાણમાં, તમને ખ્યાલ હોય કીધું, યોગ્ય પ્રમાણમાં દૂધમાં છાશ ઉમેરવામાં ન આવે તો દહીં બનતું નથી. વધારે પ્રમાણ થાય ને તો પણ બનતું નથી અને બહુ ઓછું પ્રમાણ થાય તો પણ એ સારું ક્વોલિટી વાળું દહીં બનાવી શકાતું નથી. તો સારામાં સારી ક્વોલિટી વાળું દહીં કે માટે બને? કે જ્યારે એમાં ઉમેરવામાં આવતી છાશ અને દૂધનું મિશ્રણ યોગ્ય હોય તો એ પદાર્થની રચના થાય છે. સેમ ટુ સેમ અહીંયા છે. તમારે કોઈ ઘન પદાર્થની રચના કરવી છે તો એ ઘન પદાર્થની રચના કરવા માટે એ પદાર્થોનું મિશ્રણ યોગ્ય રીતે હોવું જોઈએ. પણ જ્યારે હોતું નથી ત્યારે આ પ્રકારની ક્ષતિ ઉદ્ભવે છે જેને કહેવાય બિન તત્વયોગમિતીય ક્ષતિ, કે જે અકાર્બનિક પદાર્થોમાં જોવા મળે છે અને આ ક્ષતિના કારણે તમારી જે ઘન પદાર્થની રચના છે એમાં ખલેલ પહોંચે છે. આપણે આગળ જે જોઈ હતી એ હતી તત્વયોગમિતીય ક્ષતિ. અને તત્વયોગમિતીય ક્ષતિની અંદર કોઈ પણ પ્રકારની ખલેલ બાહ્ય રીતે ઘન પદાર્થ પર પડતી હતી નહીં. અહીંયા તમારા બિન તત્વયોગમિતીય ક્ષતિના કારણે સ્ફટિકમય ઘન પદાર્થની રચનામાં ફેરફાર પડે છે. કઈ રીતે પડશે એ આપણે જોઈએ. સૌપ્રથમ નોટ કરી લેજો, અકાર્બનિક પદાર્થોમાં હોય છે, ત્યારબાદ ખલેલ પહોંચાડે છે રચનાને અને આ પ્રકારની ક્ષતિ તેમાં રહેલા ઘટક કણોના ગુણોત્તર પ્રમાણના કારણે અસર પડતી હોય છે. ક્યાં જોવા મળે, કેવી રીતે જોવા મળે એ પછી જોશું. પણ એના પહેલા આ પ્રકારની ક્ષતિ કેટલી હોય? તો નોર્મલી હું કોઈ વસ્તુની રચના કરું છું, કાં તો એમાં ધાતુનું પ્રમાણ કેવું થઈ ગયું હોય? વધી ગયું હોય. કાં તો ધાતુનું પ્રમાણ કેવું થઈ ગયું હોય? ઘટી ગયું હોય. તો આમ કુલ 2 પ્રકારે આપણે આ ક્ષતિને જોવાના છે. તો આજના લેક્ચરની અંદર આપણે વાત કરશું ધાતુમાં વધારો ક્ષતિ, મતલબ કે જે ક્ષતિ ઉદ્ભવે છે એના
કારણ શું છે કે એનું કારણ એ છે કે ઘન પદાર્થની અંદર ધાતુઓનો વધારો છે અને બીજું કાં તો એ ઘન પદાર્થની જે રચના થઈ છે એમાં ધાતુઓની ઉણપ જોવા મળે છે. આમ તમે આ બે પ્રકારની ક્ષતિ વિશે આપણે જોઈશું 1 by 1. ધાતુ વધારો ક્ષતિ. બિન તત્વયોગમિતીય ક્ષતિમાં બીજા પ્રકારની ક્ષતિ છે ધાતુ વધારો ક્ષતિ. હવે કઈ રીતે ધાતુ વધે છે એ જોઈએ અને એના ઉદાહરણ કોણ છે એ પણ આપણે સારી રીતે આ થિયરીમાં જોશું. પણ એના પહેલા ધારો કે હું તમને એક સ્ટોરી કહું અને હું એમ કહું કે આ સ્ટોરીને આધારે તમને થિયરી યાદ રહી જાય તો બેટર છે ને. તો આપણે એક કામ કરીએ. સૌપ્રથમ આપણે બધા એવું ધારી લઈએ કે આપણે એક બંધ ઓરડામાં છીએ. ક્યાં છીએ બેટા? બંધ ઓરડામાં. અને આપણા ઘરે જે ટીપાઈ હોય છે ને, ટીપાઈ અધરવાઇઝ કોઈ મોટું ટેબલ, એવું મોટા ટેબલ જેવો એક સ્ફટિકમય ઘન પદાર્થ છે. શું છે બેટા? મોટો એક સ્ફટિકમય ઘન પદાર્થ છે અને આપણે એવું માની લઈએ કે NaCl નો છે. હું રિપીટ કરું છું સ્ટોરી મારી કે આપણે એક બંધ ઓરડામાં છીએ. એ બંધ ઓરડામાં એક મોટો ઘન પદાર્થ છે. આપણે ખાલી જોવાવાળા છો, આપણે અંદર હાજર છીએ નહીં. આપણે એઝ અ ઓબ્ઝર્વેશન કરવાનું છે શું થાય છે, રાઈટ? તો બંધ ઓરડાની અંદર એક મોટો ઘન પદાર્થ છે અને એ કોનો છે? NaCl. ઉદાહરણ સ્વરૂપે સોડિયમ ક્લોરાઇડ નો છે, રાઈટ? તો એ ઘન પદાર્થ કઈ રીતે બનેલો છે? અંદર ઘટકોની ગોઠવણી કઈ છે? Na+Cl-, Na+Cl-. હવે ઉપર પણ તમે જોઈ શકો છો મેં એક ઘન પદાર્થ બતાવેલો છે જે બંધ ઓરડામાં છે એવું માનીએ. ઓકે, તો આવો ઘન પદાર્થ જ્યારે બંધ ઓરડામાં હોય કે જેમાં ઘટક કણોની ગોઠવણી કંઈક આ રીતે હોય છે Na+Cl-, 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 રાઈટ? ઉપર નીચે વ્યવસ્થિત ક્રમશઃ ગોઠવણી થયેલી છે. હવે આ જે બંધ ઓરડામાં છે એ બંધ ઓરડાની અંદર ધારો કે હું NaCl ના ઘન પદાર્થને સોડિયમની બાષ્પની હાજરીમાં ગરમ કરું. શું કરું મિત્રો? સોડિયમની બાષ્પની હાજરીમાં ગરમ કરવામાં આવે. કહેવાનો અર્થ શું છે કે આપણી પાસે એક NaCl નો ઘન પદાર્થ હતો અને એને આ બંધ ઓરડું કે જેમાં શું અત્યારે બાષ્પ છે ની ભરેલી છે, કે જે બાષ્પ જોવા મળે છે ને બાષ્પ વાળું વાતાવરણ હવામાં સોડિયમની બાષ્પનું છે. તો શું થયું? ઘટના એવી એક બને છે કે NaCl નો ઘન પદાર્થ કે જે બંધ ઓરડામાં સોડિયમની બાષ્પથી ઘેરાયેલો છે એ ટૂંક સમય પછી જોશો તો મોટા ભાગેની જે સોડિયમની બાષ્પ છે એ સ્ફટિકમય ઘન પદાર્થ પર આવીને જમા થવા લાગે છે. શું ટોપિક હતો આપણો? કે એક NaCl નો ઘન પદાર્થ છે સોડિયમની બાષ્પના વાતાવરણમાં છે, આપણે એને ગરમ કર્યો તો જેટલી પણ સોડિયમની બાષ્પની આસપાસ હતી ને વાતાવરણમાં એ બધી આવીને ક્યાં જમા થવા લાગી? સ્ફટિકમય ઘન પદાર્થ પર જમા થવા લાગે છે. પરિણામે આ ગરમ બાષ્પ જ્યારે એની સપાટી પર આવે છે ત્યારે શું થાય છે તો કે સપાટી પર જમા થયેલો બધો સોડિયમ છે ને ત્યાં રહેલા Cl- સાથે, કોની સાથે બેટા? Cl- ના આયનો સાથે જોડાય અને પ્રસરણ પામતો NaCl બનાવે છે. એવું સમજો. બધો એને આવ્યો સોડિયમ માંથી. હવે ત્યાં રહેલા NaCl ના સ્ફટિકમાં શું હોય? Na+Cl-, તો ત્યાં રહેલા Cl સાથે જોડાય અને પ્રસરણ પામી NaCl બનાવે છે. તો આ જે નવો NaCl પ્રસરણ પામીને આગળ ગયો એ તો જાય એનો વાંધો નથી, પણ જે સ્ફટિકમય ઘન પદાર્થ આપણી પાસે ઓલરેડી છે એમાં શું થયું તો કે Na+Cl-, માનો કોઈ Cl જતો રહ્યો. કોની સાથે? જે બાષ્પ સોડિયમની આવી હતી એની સાથે જતો રહે છે, NaCl બનાવી લે છે. તો આ થવાના કારણે શું થયું તો જે સંપૂર્ણ સ્ફટિકમય ઘન પદાર્થ હતો એમાં કેટલાક સ્થાનો Cl ના હવે ગાયબ થઈ ગયા છે. એ બાજુમાં આકૃતિ જોશો તો ખ્યાલ આવે છે કે એમાં રહેલો Cl- ત્યાંથી જતો રહ્યો અને જે Cl- જાય છે ત્યાં શું થાય છે તો કે ઘન પદાર્થની અંદર જે ખાલી પડેલું સ્થાન છે ઋણ આયનનું છે. કોનું છે મિત્રો? Cl- નું. તો એ ઋણ આયનના ખાલી પડેલા સ્થાનને આપણે કહીશું એનાયન. એનાયન અને કેટાયન તો ખબર જ છે ને, ધન આયન હોય તો કેટાયન અને ઋણ આયન માટે આપણે યુઝ કરીએ છીએ એનાયન. તો એ ઋણ એનાયનનું જે સ્થાન ખાલી છે ત્યાં શું ઘટના બને છે તો જો તમે Cl જવા દો ને તો Cl જશે તો એ સ્ફટિકમય ઘન પદાર્થમાં રહેલો સોડિયમ, એ સોડિયમ પોતે સોડિયમ પરમાણુમાંથી સોડિયમ પ્લસ ઇલેક્ટ્રોન સ્વરૂપે બનશે. એટલે સોડિયમમાંથી જ્યારે સોડિયમ પ્લસ બનશે તેમાંથી એક ઇલેક્ટ્રોન છૂટો પડશે. તો આવા જેટલા પણ સોડિયમના પરમાણુ એની સપાટી પર જમા થશે અને ત્યાં એની ઇલેક્ટ્રોન ગુમાવવાની પ્રક્રિયા શરૂ થશે તો એ પ્રક્રિયાથી તમને ઘણા બધા ઇલેક્ટ્રોન મળશે ને એ ઇલેક્ટ્રોન જેટલા એને ગુમાવેલા હશે એ આ સંપૂર્ણ સ્ફટિકમય ઘન પદાર્થમાં ફરતા હશે અને ફરતા ખાલી પડેલા સ્થાન પર આવીને ગોઠવાઈ જાય છે જે Cl એ ખાલી કર્યું હતું તે. તો આમ ઇલેક્ટ્રોન દ્વારા જે સ્થાન ગ્રહણ થયું અને એના કારણે શું થયું કે ત્યાં ઋણ આયનની કમી ઓછી થઈ ગઈ. પણ નોટિસ કરો મિત્રો કે જેટલા પણ સ્ફટિકમય ઘન પદાર્થમાં સોડિયમના પ્લસ છે Cl ના માઇનસ છે તો હવે કોના વધારે છે? કારણ Cl તો છે નહીં, ત્યાં ઇલેક્ટ્રોન છે ને. તો આમ ચેક કરશો તો સોડિયમ પરમાણુના આયનો ત્યાં વધારે જોવા મળશે. તો આમ સોડિયમ ધાતુમાં શું થયો? વધારો. પણ એ સોડિયમ ધાતુમાં જે વધારો થયો એની કમ્પેરમાં ત્યાં ખામી તો ઊભી છે ને Cl ની.
એને કહેવાય ધાતુ વધારો ક્ષતિ. આ આપણી દેશી ભાષામાં તમને સમજાવ્યું કે કઈ રીતે કોઈ પદાર્થમાં ક્ષતિ ધાતુ વધારવાના કારણે થઈ જશે. હકીકતમાં એ સોડિયમ પરમાણુ સંખ્યા વધી નથી. સોડિયમ તો ત્યાં જ છે. બાહ્ય સોડિયમ પરમાણુએ ત્યાંના Cl ને ઓછો કર્યો છે. પણ ઓછો થવાના કારણે શું થયું કે જે ઋણ આયનોનું સ્થાન ખાલી પડ્યું ને, એ ઋણ આયનોના સ્થાન ખાલી પડવાના કારણે અહીંયા સોડિયમ પરમાણુનું પ્રમાણ એના સ્ફટિકમાં વધારે ગણાય છે. પરિણામે સોડિયમ ધાતુમાં વધારો થાય છે. આને કહેવાય ધાતુ વધારો ક્ષતિ. હવે આપણે આ ટોપિકને આપણી NCERT ની બુક પ્રમાણે જોઈશું. હા મિત્રો, આપણે આપણા ચેપ્ટરના છેલ્લા 2-3 લેક્ચર તો આપણે NCERT મુજબ જ ચલાવીએ છીએ અને તમારે NCERT ની બુકમાંથી જ વાંચવાના છે. તો જોઈએ આપણે આપણી થિયરીમાં કે સૌપ્રથમ આ પ્રકારની જેટલી પણ થિયરી છે કે આ પ્રકારના જેટલા પણ ધાતુ વધારો ક્ષતિના ઉદાહરણો છે, એમાં કયા કયા ઉદાહરણો હોઈ શકે અને એમાં કઈ કઈ રીતે આ ક્ષતિ ઉત્પન્ન થતી હોય જોઈએ છે. રાઈટ, આપણે બુકમાં એક જ ઉદાહરણ આપ્યું છે, પણ આપણે બીજા ઉદાહરણ દ્વારા પણ આને સમજશું. પહેલા તો ધાતુ વધારો ક્ષતિ કઈ રીતે થાય છે? ધાતુ વધારો ક્ષતિ આપણે અત્યારે જોઈ ઋણ આયનોના સ્થાન ખાલી પડવાના કારણે, એનાયનોના કહેવાય ને, ઋણ એટલે કોણ? એનાયનોના સ્થાન ખાલી થવાના કારણે, તો એનાયનના રિક્ત સ્થાનોના કારણે ધાતુ વધારો ક્ષતિ ઉત્પન્ન થતી હોય છે. તો જોઈએ અંદર કોણ આવે તો પહેલો છે NaCl, બીજો છે KCl, cesium ક્લોરાઇડ એટસેટ્રા. આ શું બધા ભાઈ? કોઈ પણ પ્રકારનો તમારે આયનીય હેલાઇડ લેવાનો છે. શું લેવાનો છે? આયનીય હેલાઇડ. હવે આ પ્રકારનો કોઈ પણ તમે આયનીય હેલાઇડ લેશો તો આયનીય હેલાઇડ સંયોજનોમાં તમને આ પ્રકારની ધાતુ વધારો ક્ષતિ જોવા મળે છે. ખાસ કરીને સમૂહ નંબર 1 માં વધારે જોવા મળતી હોય છે. ઘટનાક્રમ મુજબ આગળ વધીએ તો સૌપ્રથમ આપણે શું કર્યું હતું કે NaCl ના સ્ફટિકને ક્યાં લઈ ગયા હતા આપણે? સોડિયમના બાષ્પના વાતાવરણમાં ગરમ કરવામાં લઈ ગયા હતા. રાઈટ, વાત સાચી ને? આપણે આગળ ભણી ગયા સ્ટોરી કે NaCl ના સ્ફટિકને આપણે ક્યાં લઈ જઈશું? સોડિયમની બાષ્પના વાતાવરણમાં લઈ જઈશું. અને જેવો સોડિયમની બાષ્પના વાતાવરણમાં જશે ત્યાં આપણે એને શું કરવાના છીએ? ગરમ. તો જેવો ગરમ કરવામાં આવે ત્યારબાદ શું થાય છે? તેમાં રહેલા સોડિયમના પરમાણુઓ એ સ્ફટિકની સપાટી પર જમા થાય છે. મુદ્દા નંબર 2 પણ સમજાઈ ગયો છે કે સૌપ્રથમ સ્ફટિકમાં ઘન પદાર્થ લઈ લો NaCl નો અને એને સોડિયમની બાષ્પના વાતાવરણમાં ગરમ કરો તો સોડિયમની બાષ્પના કણો એની સપાટી પર આવીને જમા થાય છે. આગળ બોલું તો આ જમા થયેલા જેટલા પણ સોડિયમના પરમાણુ છે સ્ફટિકમાં રહેલા કોણ? Cl- સાથે જોડાઈને શું બનાવતા હતા? NaCl. હા મિત્રો, અહીંયા જે કંઈ પણ સોડિયમના પરમાણુ છે Cl- સાથે જોડાય અને સ્ફટિકમાં રહેલા Cl સાથે જોડાઈને જતા રહે છે, પ્રસરણ પામતા હોય છે અને બનાવે છે NaCl. પણ એ NaCl બને એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ત્યાં રહેલો સોડિયમ એ પોતાનો એક ઇલેક્ટ્રોન ગુમાવી પોતે બની જાય છે સોડિયમ પ્લસ. સોડિયમનો ધન વીજભારિત્ય પ્રાપ્ત કરે છે. આમ જોશો તો આ તો આ પોતે સોડિયમ પ્લસ સ્ફટિકમાં ઘન પદાર્થમાં તૈયાર થઈ ગયો, પણ આ ઇલેક્ટ્રોનનું શું? તો કે ઇલેક્ટ્રોન જે છૂટો પડેલો છે ક્યાં જવાનો છે? જ્યાં ક્લોરીન પરમાણુએ સ્થાન ખાલી કરેલ છે ત્યાં. તો જેવો છૂટો પડેલો તમારો આ ઇલેક્ટ્રોન અહીંથી પડ્યો એ ખાલી પડેલા ક્લોરીન પરમાણુના સ્થાન પર ગોઠવાઈ જાય છે. આમ વિદ્યુતીય તટસ્થતા જળવાઈ રહે. આયનીય ઘન પદાર્થમાં કે કોઈ પણ પ્રકારના ઘન પદાર્થ હોય કે ત્યાં વિદ્યુતીય તટસ્થતા જાળવી રાખવાની બાબત આવે તો વિદ્યુતીય તટસ્થતા અહીં ધન અને ઋણભાર વીજભારિતમાં જળવાઈ રહે છે. પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ અહીંયા છે કે જે ઇલેક્ટ્રોન Cl ગયો ને, કારણ કે ઘન પદાર્થની રચનામાં જોશો તો Na+Cl- હોવું જોઈએ, પણ અહીંયા Cl ની જગ્યાએ પર કોણ છે? ઇલેક્ટ્રોન છે. આમ તમે જોશો તો સ્ફટિકમાં ક્લોરીન પરમાણુની કરતા કોનો વધારો જોવા મળે છે? હવે સોડિયમ પ્લસ નો. તો આને ધાતુ વધારો ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે. અને જોશો તો જે તમારો છૂટો પડેલો અયુગ્મિત ઇલેક્ટ્રોન છે એ તમે ક્યાં જોવા મળશે તમને? કે એના દ્વારા તમારું જે ખાલી પડેલું સ્થાન હતું ને એનાયનોનું સ્થાન એ ત્યાં ગોઠવાઈ જશે. જે ઇલેક્ટ્રોન તમારો અયુગ્મિત છે એના દ્વારા એનાયનોના સ્થાન ભરી દેવામાં આવે તો એ સ્થાનને આપણે કહીશું F કેન્દ્ર. શું કહીશું મિત્રો? F કેન્દ્ર. હવે F કેન્દ્ર શું છે? F કેન્દ્રને જર્મન ભાષામાં જે રંગીન બિંદુ આપણી ભાષામાં કહે ને, જર્મન શબ્દ પરથી આવેલો છે F કેન્દ્ર, કે ત્યાંથી એનો અર્થ શું થાય કે રંગીન બિંદુ. કેમ રંગીન બિંદુ? કે જે ઇલેક્ટ્રોન છે સોડિયમમાં છૂટો પડેલો એ ક્યાં ગોઠવવાનો? ક્લોરીનના સ્થાન પર. અને સ્ફટિકમય ઘન પદાર્થ તો એમ નામ જ રાખ્યો. રાઈટ, હવે સ્ફટિકમય ઘન પદાર્થની અંદર જ્યારે પણ કોઈ પ્રકાશ પડે છે મિત્રો, ત્યારે પ્રકાશ પડે ત્યારે પ્રકાશમાં રહેલી ઉર્જાનું શોષણ કોણ કરે? ત્યાં રહેલા ઇલેક્ટ્રોન. અને એ ઇલેક્ટ્રોન તેનું ઉર્જાનું શોષણ કર્યા પછી શું થાય? ઉત્સર્જિત થતા હોય છે. તમે બધાએ સ્ટ્રીટ લાઇટ પર જોયેલું છે ને, પીળા કલરના ફોક્સ થતા હોય છે. ક્યારે ઓબ્ઝર્વેશન કર્યું? એ પીળો રંગ કેમ આપે છે? કારણ કે એમાં સોડિયમના ફિલામેન્ટ બનેલા હોય છે. સોડિયમનો રંગ જ પીળો છે મિત્રો. સોડિયમની જ્યોત કસોટી પીળા રંગની હોય છે. તો અહીંયા જ્યારે હું NaCl ના સ્ફટિકમય ઘન પદાર્થ પર સૂર્યપ્રકાશ કોઈ પણ આપાત કરું તો એ પ્રકાશનું કરે શોષણ, અને શોષણ કરીને ત્યારબાદ એમાં રહેલા ઇલેક્ટ્રોન ત્યાંથી ઉત્સર્જિત થાય છે. તો મિત્રો જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે બીજા કોઈ નહીં,
એ ઇલેક્ટ્રોન જે એનાયનોના સ્થાન પર ગોઠવાયેલા છે, F કેન્દ્ર પર ગોઠવાયેલા છે તે ઇલેક્ટ્રોન છે. અને આ પ્રત્યેક ઇલેક્ટ્રોન જ્યારે ત્યાંથી ઉત્સર્જિત થાય છે ત્યારે એ જે અંદર રંગની કસોટી બહાર બતાવે, જેમ કે પીળા રંગનો સોડિયમ હોય છે, એ જ રીતે પોટેશિયમ ક્લોરાઇડ જોશો તો તમને જાંબલી રંગનો જોવા મળશે. અને એ જ રીતે અન્ય ઉદાહરણ જો બુકનું જોશો તો લિથિયમ ક્લોરાઇડ તો તમને તે ગુલાબી રંગનું જોવા મળે છે. આમ આ ધાતુ વધારો ક્ષતિનો એક પ્રકાર હતો. ધાતુ વધારો ક્ષતિ બે રીતે જોઈ શકાય મિત્રો. એક તો એના ધન આયનોના કારણે જે આંતરાલે સ્થાનમાં ગોઠવાઈ જાય છે, અને એક હતો એનાયનોના રિક્ત સ્થાનોના કારણે. તમે બુકમાં જોશો તો પણ તમને સમજાઈ જશે કે આ પહેલો પ્રકાર આપણે જોયો ધાતુ વધારો ક્ષતિ કઈ રીતે થાય છે, કે ઋણ આયનોના સ્થાનો ખાલી પડવાના કારણે થતો હોય છે. કઈ રીતે થાય તેમ સમજી લીધા છે. આ NaCl ઉદાહરણ છે. હવે ઘણા મિત્રોને તે સર બીજું ઉદાહરણ પૂછાય તો બોર્ડ એક્ઝામમાં કઈ વાંધો નહીં, આપણે ઉદાહરણ લઈએ પોટેશિયમ ક્લોરાઇડનું. તો પોટેશિયમ ક્લોરાઇડનું ઉદાહરણ લઈને સમજાવજે તો શું થશે ભાઈ? એક બંધ ઓરડામાં શું કરશું આપણે? પોટેશિયમ ક્લોરાઇડને પોટેશિયમની બાષ્પમાં ગરમ કરશું, રાઈટ. અહીંયા પહેલા કેમ સોડિયમ ક્લોરાઇડને સોડિયમની બાષ્પમાં ગરમ કર્યો, એમ પોટેશિયમ ક્લોરાઇડને પોટેશિયમની બાષ્પમાં ગરમ કરો. ત્યારબાદ પોટેશિયમની બાષ્પ જમા થશે, ક્લોરીન પરમાણુ સાથે જતી રહેશે, અને ત્યારબાદ ત્યાં સ્થાન ખાલી પડશે, જે પોટેશિયમમાંથી નીકળેલા ઇલેક્ટ્રોન ગ્રહણ કરશે, અને ત્યારબાદ જો સૂર્યપ્રકાશ એની પર પડે તો ઉત્સર્જનની ઘટના થાય, અને પરિણામે આપણને જાંબલી રંગ જોવા ત્યાં મળે છે. આ થઈ ગઈ ધાતુ વધારો ક્ષતિ. મિત્રો આઈ થિંક બધાને સમજાઈ ગયું છે. હવે આપણે આગળ જોશું ધાતુ વધારો ક્ષતિ બીજી કઈ રીતે જોવા મળે છે તે. ધાતુ વધારો ક્ષતિનું પેલું ઉદાહરણ જોઈએ આપણે, કે ધારો કે કોઈ પણ ધન આયન ઋણ આયન આવી રીતના ગોઠવાયેલા છે, અને એમાં રહેલો ઋણ આયન જતો રહે, રાઈટ. આપણે ક્લોરીનનો પરમાણુ જતો જોયો હતો ને, એ જ મુજબ જે જતો રહે તો બીજા કોઈ સોડિયમ પરમાણુ જે આપણો અંદર છે એ જે ઇલેક્ટ્રોન ગુમાવે છે, ગુમાવેલો ઇલેક્ટ્રોન આવીને ત્યાં સ્થાન પર ગોઠવાઈ જાય છે. આ સ્થાનને આપણે એનાયન કહીએ છીએ. તો એ એનાયનો સ્થાન પર આવા ઇલેક્ટ્રોન વધારાના આવીને ગોઠવાય છે ત્યારે જોશો તો આકૃતિમાં તમને M+X- દેખાય. M એટલે કોણ? સોડિયમ. X એટલે કોણ? ક્લોરીન માઇનસ. તો જોશો તો એ સ્થાન જે ખાલી પડ્યું છે ને, એ ખાલી પડેલા સ્થાનમાં ક્લોરીન હતો, એ ઘટી ગયો, એ જતો રહ્યો. તો એ સ્થાનને આપણે F કેન્દ્ર કહીએ છીએ, જેને રંગીન બિંદુ કહેવામાં આવે છે જર્મન લેંગ્વેજની અંદર. તો આવા રંગીન બિંદુઓના કારણમાં, એટલે કે જે રંગીન બિંદુઓ છે એના ઇલેક્ટ્રોન જે વધારાનો ગોઠવાયેલો છે એના કારણે તે વધારે પૂરતા આપણને બતાવતા હોય છે, રાઈટ. વધારા જોશું તો ક્લોરીન પ્રમાણ ઘટી જાય છે અને સોડિયમ ધાતુનું પ્રમાણ વધી જાય છે. તો F કેન્દ્ર પર વધારાનો ઇલેક્ટ્રોન ગોઠવાય છે, જે ઉત્તેજિત થઈને તેનો પીળો રંગ દર્શાવે છે. તો મિત્રો આઈ થિંક બધાને ખ્યાલ આવી જ ગયો છે કે આમ સોડિયમ ધાતુ પરમાણુ કેમ અંદર વધારે ગોઠવણી પામેલા હોય છે, જ્યારે ક્લોરીન કેમ ઓછા હોય છે, કારણ કે ક્લોરીનનો પરમાણુ ત્યાંથી જતો રહે છે અને ઇલેક્ટ્રોન દાખલ થઈ જાય છે, જેના કારણે તે પીળો રંગ દર્શાવતા હોય છે. આમ આલ્કલી હેલાઇડમાં પીળો છે સોડિયમ માટે, અને પોટેશિયમ ક્લોરાઇડ માટે જોશો તો એ પ્રમાણે તમને અલગ અલગ રંગ તમને જોવા મળશે, જેમ કે જાંબલી. ઓકે, આઈ થિંક બધાને સમજાઈ જ ગયું છે કયા પ્રકારની વાત કરીએ છીએ.